આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકા કક્ષાના 71મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી પ્રાંત અધિકારી શ્રી આરબી અંગારીને અધ્યક્ષસ્થાને જિંજુડી ગામે કરવામાં આવી. ચોટીલાના જિંજુડા ગામમાં 26મી જાન્યુઆરીની ઉજવણી પ્રસંગે નગામ આખો દેશભક્તિના રંગે રંગાયું હતું. તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિવસની નિમિત્તે ડેપ્યુટી કલેક્ટર આરબી અંગારીના હસ્તે ધ્વજવંદન કર્યા બાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોટીલા તાલુકાના સરકારી શાળાના બાળકો દ્વારા ખૂબ જ સુંદર અને દિલધડક કરતબો કરી સ્ટેજ પ્રોગ્રામ આપ્યો હતો. ગ્રામ્ય શાળાના બાળકો દ્વારા દેશભક્તિના નૃત્યને હાજર મહાનુભાવો દ્વારા રોકડ ઇનામોની વર્ષા કરી પ્રોત્સાહિત કર્યા હતા, જ્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડેપ્યુટી કલેક્ટર આરબી અંગારી, મામલતદાર ગોઠી, ટીડીઓ ચોટીલા તથા ભાજપના મેરુભાઈ ખાચર, અશોકસિંહ જાડેજા તથા ચોટીલા તાલુકાના ભાજપના કાર્યકરો તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જિંજુડા શાળાનો શિક્ષક સ્ટાફ તથા ગામના આગેવાન ધમેન્દ્રભાઈ ખાચર તથા સરપંચ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. જગદીશસિંહ ઝાલા, જેડેશ્રી, ચોટીલા. નવી કેરવણી ટ્રસ્ટ વક્તાપુર સંચાલિત સંઘવી કે કોઠારી હાઈસ્કૂલ વક્તાપુરના સ્ટાફ મિત્રો, ગામજનો, આ સ્કૂલ સાથે જોડાયેલા જાણા અજાણ્યા વ્યક્તિઓ તથા આ શાળાના ખાસ ધબકતા હૃદય સમાન મારા ભૂલકાઓ વિદ્યાર્થીઓ તથા શાળા પટાંગણમાં બાકીની શાળાના ગુજરાતી પ્રાથમિક શાળાના પણ વિદ્યાર્થીઓને 71મા પ્રજાસત્તાક દિન નિમિત્તે હું ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. બધાના હૃદયમાં ભારત પ્રત્યેની લાગણીઓનો તો પ્રવાહ વહે જ છે, પણ છતાંય આ લાગણીઓના આજના દિવસથી વધારો થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ અને દેશ પ્રત્યેની ફરજો અને જનૂન હંમેશા આપણા દિલમાં અને આપણા બધાના દિલમાં ધબકતું રહે એવી આશા. આ અર્થે હું ZS TV હિંમતનગરને પણ અભિનંદન પાઠવું છું કે અમારા કોઈપણ કાર્યક્રમ અથવા તો એમની જે પણ બાબતો છે એમાં હંમેશા અમને સાથ અને સહકાર આપ્યું છે. એ બદલ એમ પત્રકાર ભાઈઓ તથા તેમના સંચાલકને હું અભિનંદન.